नमस्कार दर्शक मित्रों, हूँ शीतल मेहता, न्यूज ऑफ कच्छ में आपनो स्वागत छे। आजे 8 मार्च 2023 जोईए आजना समाचार। न्यूज ऑफ कच्छ पावर बाय ओपल इलेक्ट्रॉनिक्स, एलजी बेस्ट शॉप, विजय नगर रोड, भुज, रामबाग रोड, आदिपुर। ताजेतर में होलिका दहन थयो, गामे गाम लोको होली प्रगटाव्या बाद पवन नी दिशा उपरथी आवनार वर्ष केवू जशे तेवी आगाही अनुमान करे छे। त्यारे प्रख्यात हवामान निष्णात अंबालाल पटेले होळीना जोरे आगाही करी छे। जाणो, गुजरात में एक वरसादनी साथे साथे घणा बधा स्थळे करा पण पड्या हता, त्यारे अंबालाल पटेले होळीना जोर परथी नक्की कर्युं छे के चोमासुं केवुं रहेशे अने आगाही करी छे, जेना विशे जाणीए। तो शियाळानो अंत अने उनाळानी शरूआत थई चूकी छे, त्यारे ज कमोसमी वरसादे खेडूतोने मूंझवणमां मूकी दीधा छे। होळीना તહેવાર પરથી ગુજરાતના હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે હોળીના જોર પરથી ચોમાસું કેવું રહેશે તે અંગે અનુમાન પણ લગાવ્યું હતું। જાણકારી અનુસાર હોળી સૂર્યાસ્ત બાદ પતાવવામાં આવી છે અને સંધ્યા સમયના 96 મિનિટ પવન જોવામાં આવ્યો। હોળી પ્રગટાવ્યા બાદ આ વખતનો પવન વાયવ્ય તરફનો હતો અને પવનનો ઝુકાવ પશ્ચિમ તરફનો હતો, જેના પરથી અંદાજ લગાવવામાં આવ્યો છે કે ચોમાસું એકંદરે સારું રહેશે। આટલું જ નહીં, પરંતુ વરસાદની સાથે સાથે વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ રહેલી છે। આ ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે છે। તારીખ 14 થી 16 દરમિયાન પણ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। એવું જણાવે છે કે આગામી તારીખ 14 થી 16 સુધીમાં રાજ્યમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે। અણધાર્યો એટલે કે કમોસમી વરસાદ વરસે છે તો ખેડૂતોને પાકમાં નુકસાન પણ થશે। ઉનાળાની શરૂઆત થતાં કેરી આવે તેમજ ખેડૂતો કેરીનો પાક સારો એવો મળી રહે તેવી આશા રાખતા હોય છે, પરંતુ જો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં કમોસમી વરસાદ થશે તો સૌથી વધારે નુકસાન કેરી, ચીકુ તેમજ ઘઉંનો પાક લેનાર ખેડૂતોને થઈ શકે છે। ગુજરાતમાં ભર ઉનાળે છેલ્લા 2 દિવસ પહેલાં ધોધમાર વરસાદ થઈ ચૂક્યો છે, જેના કારણે ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે। માર્ચ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં ગરમીની સાથે સાથે કમોસમી વરસાદ વરસી ચૂક્યો છે। શરૂઆતનો કમોસમી વરસાદ ગાજવીજની શરૂઆતથી જ થયો છે। પધારો પધારો પધારો, પ્રાગ મહેલ પેલેસમાં પધારો। પ્રાગ મહેલ પેલેસમાં હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન શરૂ થયું છે, જ્યાં કારીગરો અવનવી હસ્તકલાની અનેક વસ્તુઓ લઈને આવ્યા છે। હવે આપણા અને કારીગરો વચ્ચે કોઈ જ નથી। આપ વ્યાજબી ભાવે અનેક વસ્તુઓ સીધા કારીગરો પાસેથી ખરીદી કરી શકશો, જેથી હસ્તકલા કારીગરી જીવંત રહે અને કારીગરોને રોજીરોટી મળે। તો પધારો ભુજમાં પ્રાગ મહેલ પેલેસમાં। આ એક્ઝિબિશન મેળો 12 માર્ચ સુધી ચાલશે। એક્ઝિબિશનનો સમય બપોરે 2 થી રાત્રિના 10 વાગ્યા સુધી। પ્રાગ મહેલ પેલેસ, દરબાર ગઢ રોડ, ભુજ, કચ્છ, ગુજરાત। દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર। આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો। નમસ્કાર।